સ્વાધ્યાય 11.1 માં હવે આપણે દાખલા નંબર 3 જોઈશું, એની હું રકમ વાંચું છું. અહીં આકૃતિમાં બતાવ્યા મુજબનો એક બગીચો છે. આ બગીચાનો મધ્યભાગ કેવો બતાવ્યો છે? લંબચોરસ બતાવ્યો છે. અને મધ્યભાગ લંબચોરસ છે અને એના લંબચોરસની બંને બાજુના છેડા ઉપર એક એક અર્ધવર્તુળ આવેલા છે. આ બગીચાની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધવાનું કીધું છે અને કૌંસમાં આપણને એક નોંધ આપી છે કે લંબચોરસની લંબાઈ 20 - 3.5 + 3.5 મીટર થાય. તો હવે આપણે દાખલાની શરૂઆત કઈ રીતે કરીશું? તો તમે જોઈ શકો છો કે આખી આ લંબાઈ 20 મીટર આપી છે અને આ અર્ધવર્તુળનો વ્યાસ કેટલો આપ્યો છે? 7 મીટર. હવે જુઓ, બંને બે અર્ધવર્તુળો છે એની વાત કરીએ તો એનો વ્યાસ આપણને 7 મીટર આપેલો છે, એ બોર્ડ ઉપર દેખાય છે. તો એની ત્રિજ્યા શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે ત્રિજ્યા આર બરાબર 7/2 થશે, ત્રિજ્યા અડધી થશે. એટલે કે એને પોઈન્ટમાં લખીશું તો 3.5 મીટર થશે. એટલે આપણી અર્ધવર્તુળની ત્રિજ્યા 3.5 મીટર થશે. હવે લંબચોરસની વાત કરીએ તો કે આ લંબચોરસ વચ્ચે છે, આ એલ છે, આ બી છે વિદ્યાર્થી મિત્રો. તો પહોળાઈ આપણને આપી દીધી છે. કેટલી આપી છે? તો કે 7 મીટર. તો કે આ તમે જોઈ શકો છો બી, આ જે અર્ધવર્તુળનો વ્યાસ છે એટલી જ આ લંબચોરસની શું બનશે? પહોળાઈ બનશે, એટલે કે બી બનશે. તો પહોળાઈ આપણને કેટલી મળી છે? બી બરાબર 7 મીટર આપેલી જ છે. હવે લંબાઈ શોધવી છે વિદ્યાર્થી મિત્રો, તો શું કરવાનું? તો કે લંબાઈ આટલી જ બનશે. એ લંબાઈ શોધવા માટે તમારે શું કરવું પડશે? તો કે ટોટલ જે લેન્થ આપી છે 20 મીટર, એમાંથી બે વખત આ અર્ધવર્તુળની ત્રિજ્યાઓ શું કરવી પડશે? બાદ કરવી પડશે. કેમ બાદ કરવી પડશે? એલ મેળવવો છે એટલા માટે. તો કે 20, ટોટલ લેન્થ 20માંથી મારી ત્રિજ્યા કેટલી આવી હતી અર્ધવર્તુળની? 3.5 મીટર. તો હું 3.5 બે વખત બાદ કરીશ તો મારો જવાબ આવશે 13. એટલે કે હવે મને લંબચોરસની લંબાઈ કેટલી મળી છે? 13 મીટર મળી છે. હવે લંબચોરસની પરિમિતિ શોધીશું. તો કે આ વચ્ચેના લંબચોરસની પરિમિતિ શોધીશું. તો લંબચોરસની પરિમિતિ બરાબર 2 L + B, આ સૂત્ર તમે જાણો છો વિદ્યાર્થી મિત્રો. 2 કૌંસની અંદર મને લંબાઈ કેટલી શોધી છે? તો કે 13 શોધી છે. અને મારી પહોળાઈ કેટલી છે? તો કે 7 મીટર છે. તો 13 અને 7 કેટલા? 13 અને 7 20 થશે, ને 20 × 2 = 40 થશે. એટલે કે મારો જવાબ આવશે 40 મીટર. એટલે કે લંબચોરસની પરિમિતિ મને 40 મીટર મળી છે. હવે મારે શોધવી પડશે બે અર્ધવર્તુળની પરિમિતિ. ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, બે અર્ધવર્તુળની મારે પરિમિતિ શોધવી છે, કારણ કે એક અર્ધવર્તુળ અહીંયા છે અને એક અર્ધવર્તુળ અહીંયા છે. હવે તમને ખબર છે કે વર્તુળની પરિમિતિનું સૂત્ર શું થાય? 2πr થાય. તો અર્ધવર્તુળની પરિમિતિનું સૂત્ર શું થશે? πr થશે. અને મારા બે અર્ધવર્તુળ છે એટલે 12 મેં કૌંસમાં શું લખ્યું છે? 2 લખ્યું છે. તો 2 × πr એટલે તમને ખબર છે એની કિંમત 22/7, અને મારો r કેટલો છે? તો કે 7/2. તેને 3.5 તરીકે પણ તમે લખી શકો, પણ આપણને અહીંયા 7/7 ઉડે એટલે આપણે શું લખ્યું છે? 7/2. હવે 7/7 ઉડી જશે અને 11/22 થશે વિદ્યાર્થી મિત્રો, અને એ 11 નો ગુણાકાર 2 જોડે થશે એટલે આપણો જવાબ આવશે 22 મીટર. તો આ અર્ધવર્તુળની શું આવી? પરિમિતિ આવી. હવે આખા બગીચાની વાત કરી છે, આખા બગીચાની પરિમિતિ શોધવાની વાત કરી છે. તો આખા બગીચાની પરિમિતિ કઈ બનશે? તો કે આ લંબચોરસની પરિમિતિ વત્તા આ બે અર્ધવર્તુળની પરિમિતિ. તો મારી લંબચોરસની પરિમિતિ કેટલી આવી હતી? તો કે 40 મીટર આવી હતી. એની અંદર મારે બે અર્ધવર્તુળની પરિમિતિ કેટલી મેં શોધી? 22 મીટર શોધી. તો 40 + 22 એની પરિમિતિ શોધીશું. અને હવે તમે જોઈ શકો કે માઇનસ મેં 2b કેમ કર્યું છે? તો તમે અહીંયા જોઈ શકો છો કે આ બી છે. હવે લંબચોરસમાં એક વખત બીની ગણતરી થઈ ચૂકી છે, તો પછી અર્ધવર્તુળમાં ફરીવાર એની ગણતરી થાય નહીં. એટલા માટે આપણે અહીંયા ગળી -2b લખ્યું છે. એટલે કે 62 - 40 ને 22 નો કેટલો થશે? 62 થશે. માઇનસ 7/2 = 14, કારણ કે બી મારા કેટલા છે? 7 છે. એટલે 7/2 = 14 એટલે 62 - 14 બરાબર જવાબ આવશે મારો 48 મીટર. ક્ષેત્રફળની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો લંબચોરસનું ક્ષેત્રફળ એટલે કે આ લંબચોરસના ક્ષેત્રફળની વાત કરીએ તો એલ આપણે કેટલું શોધી લાયા હતા? તો કે 13 શોધી લાયા હતા. અને આપણું બી કેટલું હતું? તો કે 7 હતું, બરાબર. તો પહોળાઈ કેટલી હતી? 7 મીટર હતી. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર 13 × 7 એટલે 91 ચોરસ મીટર થશે. એટલે આ વચ્ચેના લંબચોરસનું ક્ષેત્રફળ આવશે 91 ચોરસ મીટર. હવે બે અર્ધવર્તુળનું ક્ષેત્રફળ શોધીએ છીએ આપણે. તો આગળ મેં 2 એટલા માટે લખ્યા છે કારણ કે 2 અર્ધવર્તુળનું વાત કરીએ છીએ અને એનું ક્ષેત્રફળ. તો વર્તુળનું ક્ષેત્રફળ મેં હમણાં જ તમને સૂત્ર શીખવાડ્યું કે πr² પણ અર્ધવર્તુળ હોવાથી આપણે આગળ શું લખ્યું? 1/2 લખ્યું છે. એટલે કે 22/7 હવે આપણે ગુણાકાર કરીએ તો કે આ 2 જતા રહ્યા, 22/7
આપણે પાઈની કિંમત 22/7 લખી અને આર સ્ક્વેર, આર આપણો કેટલો છે 7/2 અને 7/2 એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા 7/7 ઉડી જશે અને 11/2 22 થશે એટલે 11/77 જવાબ શું આવશે 2 એટલે 77/2 અને એને આપણે ભાગીશું તો આપણો જવાબ આવશે 38.5 ચોરસ મીટર વિદ્યાર્થી મિત્રો અને આ જે જવાબ આવશે એ આપણા બે અર્ધવર્તુળનું ક્ષેત્રફળ આવશે હવે આપણને આખા બગીચાનું ક્ષેત્રફળ કીધું છે તો આપણે લંબચોરસનું ક્ષેત્રફળ વત્તા બે અર્ધવર્તુળના ક્ષેત્રફળનો શું કરીશું સરવાળો કરીશું તો બગીચાનું આખા બગીચાના ક્ષેત્રફળને માં શોધવા માટે આપણે લંબચોરસનું ક્ષેત્રફળ વત્તા બે અર્ધવર્તુળનું શું કરીએ છીએ ક્ષેત્રફળનો સરવાળો કરીએ છીએ મારું લંબચોરસનું ક્ષેત્રફળ આવ્યું છે 91 મીટર અને મારા બે અર્ધવર્તુળનું ક્ષેત્રફળ આવ્યું છે 38.5 ચોરસ મીટર તો હવે મારું કુલ ક્ષેત્રફળ બનશે 129.5 ચોરસ મીટર એટલે કે આખા બગીચાનું ક્ષેત્રફળ આવશે 129.5 ચોરસ મીટર અને તમે જોઈ શકો છો કે બગીચાની પરિમિતિ કેટલી આવી ટોટલ 48 મીટર આવી એટલે કે આપણા બંને જવાબ આપણે શોધી લીધા છે વિદ્યાર્થી મિત્રો 11.1 માં દાખલા નંબર 4 જોઈએ એની રકમ હું વાંચું છું ભોંયતળીએ લગાવેલી એક લાદીનો આકાર સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને તેના પાયાની લંબાઈ 24 સેમી છે અને આનુષંગિક ઊંચાઈ 10 સેમી છે 1080 ચોરસ મીટર ભોંયતળિયા ઉપર આ મુજબની લાદી લગાડવાની હોય તો કેટલી લાદી જોઈશે બરાબર તો આપણે હવે આ દાખલો ગણીશું તો આપણને જે લાદી આપી છે એ લાદીનું શું આપ્યું છે આપણને લંબાઈ અને ઊંચાઈ એટલે કે તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો કે લાદીનો આકાર આપણને સમાંતર બાજુ ચતુષ્કોણ કીધો છે એટલે આપણે હવે એનું ક્ષેત્રફળ શોધીશું તો કે લાદીનું ક્ષેત્રફળ બરાબર તો કે પાયાની લંબાઈ ગુણ્યા આનુષંગિક ઊંચાઈ બરાબર તો તમે જોઈ શકો કેટલી આપી છે તો કે 24 સેમી પાયાની લંબાઈ અને શું આપી છે 10 તો 24 ને 10 કેટલી થશે હવે તમે જોઈ શકો કે આ બંને સેમીમાં આપેલી છે તો સેમીમાં આપી છે અને આપણને આગળનું જે જવાબ છે કે 1000 ચોરસ મીટર વિદ્યાર્થી મિત્રો આપ્યો છે આ બંને આપણને સેમીમાં આપી છે હવે આપણે એને મીટરમાં ફેરવા માટે શું કરીશું તો કે મારે બંનેને કેટલા વડે ગુણ ભાગવા પડશે તો કે 100 વડે હવે આગળ જઈશું 10/100 ચોરસ બરાબર હવે ધ્યાન આપજો તો આ એટલે કે શું થશે 10 જતા રહેશે તો આ ઉપર આવશે 24 અને નીચે આવશે 1000 આ શું થશે મારું ચોરસ મીટર એ લાદીનું શું આવશે ક્ષેત્રફળ આવશે શું કર્યું સેમીમાંથી મેં મીટરમાં ફેરવી દીધા અહીંયા 0 જતો રહ્યો એટલે કે 24/1000 આવશે આ ચોરસ મીટર એ મારા લાદીનું શું આવ્યું ક્ષેત્રફળ આવ્યું હવે તમને શું કહે છે વિદ્યાર્થી મિત્રો તો જે આખું ભોંયતળિયું આપ્યું છે એ ભોંયતળિયાનું કુલ ક્ષેત્રફળ આપણને આપી દીધેલું છે તો કે ભોંયતળિયાનું કુલ ક્ષેત્રફળ 1080 ચોરસ મીટર આપેલ છે તો હવે આપણે લાદીની સંખ્યા શોધવી હોય વિદ્યાર્થી મિત્રો તો કે લાદીની સંખ્યા શોધવી હોય તો ભોંયતળિયાના કુલ ક્ષેત્રફળ ભાગ્યા ભોંયતળિયાનું કુલ ક્ષેત્રફળ ભાગ્યા લાદીનું ક્ષેત્રફળ એટલે કે જો આપણે લાદીની સંખ્યા શોધવી હોય તો ભોંયતળિયાના કુલ ક્ષેત્રફળના નીચે લાદીના ક્ષેત્રફળનો શું કરીએ ભાગાકાર કરીશું તો આપણને લાદીની સંખ્યા મળી જશે તો હવે તમે જોઈ શકો છો કે મારું ભોંયતળિયાનું ક્ષેત્રફળ કેટલું છે 1080 અને મારું લાદીનું ક્ષેત્રફળ કેટલું આવ્યું 24/1000 આવ્યું તો હવે આગળ મારો ભાગાકાર કઈ રીતે થશે તો તમે જોઈ શકો કે આ 1000 ક્યાં જશે ઉપર જશે અને 24 નીચે રહેશે એટલે કે 1080 × 1000/24 હવે આના હું ભાગ પાડી દઉં છું એટલા માટે ભાગ પાડું છું કે તમને ભાગાકારમાં શું રહે સરળતા રહે એટલે કે 108 × 10 એટલે કે આ 0 છે એને મેં હટાવી દીધો અને 108 × 10 કરીશ તો મને 1080 જ મળવાના છે અને બીજા છે 1000
એ તો છે જ નીચે, હવે 24 છે તો તમને ખબર છે 12નો ભાગાકાર 12 વડે થાય, તો 12 દૂ 24 અને 12નો ભાગ 108, તો કે 12 દૂ 24 અને 12 નવા 108 થશે. 2 પંચા કેટલા થશે? 10 થશે. 9 પંચા 45 અને ગુણાકારમાં કેટલા છે? તો કે 1000 છે, એટલે કે 45000 લાદીઓ જોઈશે. તો આ રીતે આપણે લાદીની સંખ્યા મેળવી શકીએ છીએ.